અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાશે, ધાર્મિક માલવિયા પણ ભાજપમાં જોડાશે. આપમાંથી બંને રાજીનામા આપ્યા છે સીઆર પાટીલના હાથે. તેઓ કેસરિયા કરવાના છે. કથિરિયા અને માલવિયા બંને પાસના નેતા હતા. માત્ર ચાર દિવસમાં કથિરિયા માલવિયાનો યુટર્ન. આપમાં સમય ન આપી શકતા હોવાની વાત તેમણે કરી હતી. સમાજના નામે ફરી કથિરિયા માલવિયાના રોટલા શેકવાના શરૂ. આંદોલનકારીમાંથી એક પક્ષમાંથી બીજા પક્ષમાં જવાની રાજનીતિ. આપમાં દાડ ન ગળતા હવે પક્ષ પલટો. પાસ બની ગયો પોલિટિક્સનો અખાડો. સમાજના નામે હવે રાજકીય રોટલા શેકવાનું શરૂ થયું છે. કોંગ્રેસ સાથે દાવ કરીને કુંભાણી ગાયબ થઈ ગયા. હવે કથિરિયા અને માલવિયાનો પણ પક્ષ પલટો. ચૂંટણીની મોસમમાં પક્ષ પલટાએ પણ ખૂબ જ જોર પકડ્યું છે. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ એવું કહ્યું હતું કે અમે આમ આદમી પાર્ટીમાં સમય નથી આપી શકતા અને એટલે જ રાજીનામું આપી રહ્યા છીએ. ત્યારે ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે પણ તેમણે એ જ કહ્યું હતું કે એવો કોઈ જ પ્લાન નથી. પરંતુ હવે તેમનો અંતરાત્મા જાગી ગયો છે અને ભાજપમાં તેઓ જોડાવા જઈ રહ્યા છે. સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કીર્તેશ, કથિરિયા અને માલવિયા બંને હવે ભાજપમાં જોડાવાના છે, શું જાણકારી? બિલકુલ, જે રીતે કહી શકાય થોડા દિવસ પહેલા નાટકીય રૂપાંતરિત બંને પોતાના તમામ મુદ્દા ઉપરથી રાજીનામા આપી દીધા હતા, તે જાણે પિક્ચર ફર્સ્ટ થઈ ગયું હતું કે તેઓ ટૂંક સમયમાં ભાજપમાં જોડાવાના છે. અને આજે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. આવતીકાલે સાંજે 8 કલાકે 200 જેટલા કાર્યકર્તાઓ સાથે તેઓ ભાજપમાં ગૃહ પ્રવેશ કરવાના છે. સાથે સાથે સતત તેમની સાથે સંપર્કમાં રહેલા નિલેશ કુંભાની બી ભાજપમાં જોડાય તેવી પ્રબળ શક્યતાઓ સામે આવી રહી છે. દીપા, આભાર કીર્તેશ જાણકારી માટે. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા જેઓ ભાજપમાં જોડાશે, સીઆર પાટીલના હસ્તે તેઓ કેસરિયો ખેસ ધારણ કરવાના છે. આ પહેલા તેમણે આપમાંથી એવી રીતે રાજીનામું આપ્યું કે અમે સમય નથી આપી શકતા એટલે અમે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી રહ્યા છીએ. ચૂંટણી સમયે કામ વધી જાય છે અને એવા સમયે અમે કામ નથી કરી શકતા. જોકે હવે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાશે. કદાચ તેમનો અંતરાત્મા જાગી ગયો છે અને હવે તેઓ ભાજપનો ખેસ ધારણ કરવાના છે. પાસના નેતાઓ જો આમ આદમી પાર્ટી માટે કામ કરતા હતા, ભાજપ વિરોધ અત્યાર સુધી નિવેદનો તમે સાંભળ્યા હશે અને હવે એ જ ભાજપમાં ભળી રહ્યા છે. સુરત કોંગ્રેસના ઉમેદવાર રહેલા નિલેશ કુંભાણી સામે રોષ યથાવત જોવા મળી રહ્યો છે. સુરતની બસો પર વિરોધના પોસ્ટર લાગ્યા છે. ગદ્દાર, ગુમ, લોકોના મતાધિકાર છીનવનાર નિલેશ કુંભાણીના લખાણોવાળા પોસ્ટરોથી દેખાવ કરાઈ રહ્યા છે. કોંગ્રેસ કાર્યકરોની સાથે નાગરિકોનો પણ રોષ જોવા મળી રહ્યો છે. સુરતમાં ફરતી બસો પર સ્ટીકર લગાવીને દેખાવ કરાયા. કોંગ્રેસના નિલેશ કુંભાણીનો હજુ પણ કોઈ અતોપતો નથી અને કોંગ્રેસમાં જ તેમની સામે રોષ ફેલાઈ રહ્યો છે. નિલેશ કુંભાણી, જેમનું ફોર્મ રદ થયું ત્યારબાદ તેમના ટેકેદારો જે છે તેમણે પણ એફિડેવિટ કરીને એવું કહ્યું કે આ સહી અમારી નથી. જો કે નિલેશ કુંભાણી કાયદાકીય લડત લડવાના બદલે ભૂગર્ભમાં ઉતરી ગયા. હવે તેઓ મળતા જ નથી. તેમના ઘરની બહાર પણ વિરોધ થઈ રહ્યો છે. તેમ છતાં પણ તેમણે બહાર આવીને કોઈ જ નિવેદન, કોઈ જ સ્પષ્ટતા, કોઈ જ બચાવ નથી કર્યો. એવામાં લોકોનો રોષ અહીં જોવા મળી રહ્યો છે. કારણ કે કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથે સાથે નાગરિકો પણ રોષે ભરાયા છે. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા જેઓ હવે ભાજપમાં જોડાશે. અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી ચૂક્યા છે અને હવે કેસરિયા કરવાના છે. આમ આદમી પાર્ટીના નેતા યોગેશ જાદવાની જોડાઈ ગયા છે. યોગેશભાઈ, આમ આદમી પાર્ટીમાંથી તો રાજીનામું એવી રીતે આપવામાં આવ્યું હતું કે અમે સમય નથી આપી શકતા અને હવે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા ભાજપનો ખેસ ધારણ કરવાના છે, પ્રતિક્રિયા આપની? તો જેવી રીતે જ્યારે પાટીદાર અનામત આંદોલન શરૂ થયું અને પાટીદાર અનામત આંદોલનના જે પણ નેતાઓ હતા એમને દર વખતે એવું કીધું હતું કે પાટીદાર જે 14 દીકરાઓ શહીદ થયા છે એમના પરિવારને જ્યાં સુધી એમના પરિવારના સભ્યને નોકરી ન મળે અને એ 14 જે દીકરાઓ શહીદ થયા છે એના આરોપીઓને સજા ન મળે ત્યાં સુધી અમે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી. છતાં પણ આજે જે રીતે સમાચારો આવી રહ્યા છે અને જે ભૂતકાળમાં જે ઘટનાઓ બની છે
કે એ દીકરાઓ 14 દીકરાઓ સાઈડ ઉપર રહી ગયા, એમના પરિવારો સાઈડ ઉપર રહી ગયા, અને વ્યક્તિગત જયારે લાલચાઓ જાગી હોય ત્યારે સ્વાભાવિક રીતે દરેક પોતાની રીતે સ્વતંત્ર નિર્ણય લેતો હોય. પણ પાટીદાર સમાજ અને અન્ય સમાજ આ તમામ પ્રકારની જે ગતિવિધિઓ ચાલી રહી છે એ જોઈ રહ્યો છે. યોગેશભાઈ, આમ આદમી પાર્ટી સાથે મોહભંગ થયો અલ્પેશ કથિરિયાનો, તો તમને કોઈ જાણ કરવામાં આવી, હાઈકમાન્ડને કોઈ જાણ કરવામાં આવી, કયા એવા કારણો હતા? આમાં મોહભંગની કોઈ વાત નથી. ચૂંટણી પહેલા એ લોકો જોડાણા એમના માન મર્યાદા પ્રમાણે એમની ટિકિટની માંગણી હતી, અને લોકોની પણ માંગણી હતી કે આમ આદમી પાર્ટીમાંથી અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા જેવા લોકો ઉમેદવારી કરે તો આમ આદમી પાર્ટીએ એમના પર વિશ્વાસ કરીને એમને ટિકિટ આપી અને લોકોએ ખોબલે ખોબલે એમને મતો પણ આપ્યા. અને ત્યારબાદ ચૂંટણી હારી ગયા બાદ આમ આદમી પાર્ટીએ એને મહત્વપૂર્ણ હોદ્દાઓ આપ્યા, કાર્યકારી અધ્યક્ષ તરીકેની જવાબદારી આપી, અને છતાં પણ પછી નિષ્ક્રિય થવું હોય, અને પછી હજી જયારે આપણે 14 દીકરાઓને ન્યાય નથી મળ્યો તો ભારતીય જનતા પાર્ટીમાં છતાં પણ જોડાઈ જવું હોય તો એ એમનો વ્યક્તિગત વિષય છે, અને એ નિર્ણય લોકો કરશે કે પેલા શું પરિસ્થિતિ હતી અને હાલમાં પોતાના વ્યક્તિગત સાથ માટે શું પરિસ્થિતિ લોકો સાથે કરી રહ્યા છે. તો શું અલ્પેશભાઈ લોકસભા ચૂંટણી લડવા માંગતા હતા અને ઇન્ડી ગઠબંધનમાં, એટલે સુરતની બેઠકો ઇન્ડી ગઠબંધનમાં આપને ફાળે ન આવી એટલે કોઈ અસંતોષ હતો? ના ના, એવી કોઈ વાત જ ન હતી. 6 મહિનાથી આમ આદમી પાર્ટીની કોઈ મીટિંગ સભા કે કોઈ એક્ટિવિટીમાં ક્યાંય ભાગ લેતા જ નહોતા, એટલે ટિકિટ માંગવાની વાત તો બહુ દૂરની રહી, કોઈ સભામાં પણ એમની હાજરી નહોતી. આભાર યોગેશભાઈ અમારી સાથે વાતચીત માટે. તો આમ આદમી પાર્ટીના નેતા યોગેશ જોધવાણી સાથે વાતચીત કરી અને તેમણે કહ્યું કે આ વ્યક્તિગત લાલસાના કારણે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાઈ રહ્યા છે. વર્તમાન સમયમાં વિધાનસભાના ઇલેક્શન પછી અમે ખૂબ કામગીરી ઓછી રહી છે અને જવાબદારી પણ ઓછી નિભાવતા, એટલે જવાબદારીમાંથી મુક્ત થયા છે અને પાર્ટી ત્યાં કોઈ પણ વ્યક્તિને મૂકીને પાર્ટી પોતાની કામગીરી કરી શકે માટે મુક્ત થયા. હવે પછી અલ્પેશ કથિરિયાનું ભવિષ્ય? ભવિષ્યની બાબતમાં હાલ કોઈ પણ પ્રકારની વાત તો મારી ફિક્સ નથી. આગામી દિવસોમાં લોકોને, વડીલોને અને અમારી ખાસ તો ટીમને મળીને પછી નિર્ણય લેશું. ભાજપમાં જોડાઈ ગયા? નહીં, હાલમાં કોઈ પણ પ્રકારની બાબત નથી. રાજીનામા આપવાનું કારણ? રાજીનામામાં ખાસ કરીને અમે ઘણા સમયથી નિષ્ક્રિય હોઈને પાર્ટીને પૂરતો સમય ન આપી શકતા. તો અલ્પેશ કથિરિયાના નિવેદનને આપ સાંભળી રહ્યા હતા. તેમણે કહ્યું કે હું સમય નથી આપી શકતો આમ આદમી પાર્ટીને, અને પક્ષના કોઈ પણ કાર્યક્રમ હોય તેમાં જોડાઈ નથી શકતો, તેમાં હાજરી નથી આપી શકતો. પરંતુ હવે એવું શું બની ગયું કે ભાજપ માટે તેઓ સમય કાઢી શકશે, ભાજપના ચૂંટણી પ્રચારમાં તેઓ જોડાઈ જશે, ત્યાં તેમને આખરે કેવી રીતે સમય મળી જાય છે? માત્ર 4 જ દિવસમાં કથિરિયા અને માલવિયાનો યુટર્ન, આમ આદમી પાર્ટીથી મોહભંગ અને ભાજપમાં તેઓ જોડાવાના છે. સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે. કીર્તેશ, આ શું થઈ રહ્યું છે? પહેલા એવું કહેવામાં આવે છે અલ્પેશ કથિરિયા ધાર્મિક માલવિયા તરફથી કે અમને સમય નથી આમ આદમી પાર્ટી માટે, અમે પ્રચારમાં નથી જોડાઈ શકતા, અને હવે ભાજપમાં જોડાઈ જશે એટલે સમય મળી જશે. શું બિલકુલ દીપા, પહેલેથી જ પ્રી પ્લાન કરવામાં આવ્યો હતો ભાજપમાં જોડાવાનું હતું, તેને લઈને તેઓએ આપના તમામ મુદ્દા પરથી અલ્પેશ કથિરિયા ધાર્મિક માલવિયાએ રાજીનામા આપ્યા હતા અને પોતાની પાસે પાર્ટી માટે સમય નથી તેવું કીધું હતું. તે સમયે સીધો સવાલ પૂછવામાં આવ્યો હતો કે શું તેઓ આપ ભાજપમાં જોડાવાના છે. કહી શકાય કે 18 તારીખે જે સમયે રાજીનામું આપ્યું હતું તે સમયે આગલે દિવસે જ તમામ વસ્તુની ચર્ચાઓ થઈ ચૂકી હતી, અને કહી શકાય સૂત્રોની વાત માનીએ તો અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા 200 કાર્યકર્તાઓ સાથે આવતીકાલે સાંજે સુરતના માનગઢ ચોક, કે જે પાટીદાર આંદોલનનું ગઢ હતું, ત્યાંથી તેઓ ભાજપમાં ગૃહ પ્રવેશ કરવાના છે. સાથે સાથે નિલેશ કુંભાની પોતાના કાર્યકર્તાઓ સાથે આવતીકાલે ભાજપમાં અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા સાથે જોડાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. આભાર કીર્તેશ જાણકારી આપવા માટે. તો અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા જો હવે ભાજપમાં જોડાઈ જશે તેવી જાણકારી સીઆર પાટીલના હસ્તે તેઓ કેસરિયા કરવાના છે.